ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, તમે સ્ટુડન્ટ છો, ફેમિલીથી દૂર રહો છો, વિદેશમાં અભ્યાસ કરો છો કે જોબ કરો છો, તો આ રેસીપી તમારા માટે છે. કારણ કે તમે તમારું ફૂડ જાતે પ્રિપેર કરો છો, સવારનો બ્રેકફાસ્ટ જાતે પ્રિપેર કરો છો. તો બસ આ એક વખતની 15 મિનિટની મહેનત તમને બાકીનો મહિનો શાંતિથી સવારે નાસ્તો મળી રહે, એની આ તૈયારી છે. તો આપણે આજે ઓનિયન પોહા પ્રીમિક્સ બનાવવાના છે. એના માટે તમારે 1 કિલો જાડા બટાકા પૌવાને શેકી અને સાઈડ ઉપર રાખવાના. ત્યાર પછી એક બાઉલમાં 4 ટેબલસ્પૂન જેટલું તેલ, 1 ટેબલસ્પૂન રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, 8થી 10 લીલા મરચાં અને 10થી 15 લીમડાના પાન. એને પહેલાં બરાબર સાતળવાનું એટલે એનું મોઇશ્ચર ઉડી જાય. અને પછી એમાં અડધી વાડકી જેટલા ધાણાનું પણ મોઇશ્ચર ઉડાડી દેવાનું. અને પછી તમારે સિંગદાણા નાખવાના. મોઇશ્ચર ઉડી જશે ને તો આ તમારા પૌવા લાંબો ટાઈમ સુધી સારા રહેશે. હવે એમાં હળદર ઉમેરી અને અડધી મિનિટ પછી આપણે જે આ 1 કિલો પૌવા શેકીને રાખ્યા હતા ને, એ પૌવાને તમારે બરાબર મિક્સ કરી લેવાનું. મારી પાસે તો ફ્રેન્ડ ઓવન છે એટલે મેં 120 ડિગ્રી ઉપર 10 મિનિટ માટે શેકી લીધા હતા. તમારી પાસે ના હોય તો તમારે તાંસળામાં શેકવાના. હવે એ શેકાઈ જાય એટલે એને સાઈડ ઉપર રાખો. હવે એક બાઉલમાં 100 ગ્રામ ખાંડ, મીઠું અને અડધી ચમચી લીંબુના ફૂલ, અને આ છે 1 ચમચી ડુંગળીનો પાવડર અને 1 ચમચી લાલ મરચું. જો ડુંગળીનો પાવડર ના હોય તો ચાલશે, કંઈ વાંધો નહીં. હવે એને તમારે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉપાડવાનું છે. આ તમારે પ્રીમિક્સ ઠંડુ પડ્યા પછી, પૌવા ઠંડુ પડ્યા પછી એમાં ઉમેરવાના છે. બધું બરાબર મિક્સ કરી દો. આપણું એકદમ ઓનિયન પોહા પ્રીમિક્સ સરસ રેડી થઈ ગયું છે. ઇવન તમે આ ચેવડાના રીતે પણ ખાઈ શકો, પણ થોડુંક તમને મીઠું ને ખાંડનો ટેસ્ટ વધારે આવે, કારણ કે આપણે તો અંદર હજુ પાણી ઉમેરવાના છે ને, એ માપનું મીઠું નાખ્યું છે. બસ હવે તમારે જેટલી ક્વોન્ટિટીમાં પૌવા બનાવવાના હોય ને, એને એક તમે બાઉલ કે આવી રીતે ડબ્બામાં કાઢી લો અને ઉકળતું પાણી તમારે રેડવાનું છે, પણ બહુ નહીં, પૌવા ડૂબે એટલું જ. જો હું જેટલું રેડું છું ને, કેવી રીતે, જો સેજ પણ વધારે છે, બસ ફોકથી આવી રીતે હલાવી અને તમારે તરત એને ઢાંકણ બંધ કરી અને 10 મિનિટ રહેવા દો. હવે 10 મિનિટ પછી જુઓ, એકદમ સરસ ગરમા ગરમ અને હેલ્ધી નાસ્તો ફ્રેન્ડ તમારા માટે રેડી છે. તમે બીજા 2 કામ કરો ને એટલામાં તો 10 મિનિટ થઈ જાય અને તમારો નાસ્તો રેડી થઈ જાય. તો આ ઇઝી મેથડથી તમે આ પ્રીમિક્સ એકવાર બનાવજો, ટ્રાય કરજો. થેન્ક યુ.